हेलो फ्रेंड्स, सुपर सहेलियाथी हूँ निपा मिस्त्री। आज आप बनावीशुं भींडानुं शाक। तो सूका मसाला में आप लईशुं मरचुं, हळदर अने धाणा जीरुं। लीला मसाला में आप लईशुं लीला आदुनी पेस्ट, मरचानी पेस्ट अने लसणनी पेस्ट। आदु मरचानी पेस्ट मारी पासे फ्रीजर में हती ज, तो मैं एनो ज यूज करेलो छे अने लसणनी पेस्ट फ्रेश वाटी छे। लसणनी पेस्ट, आदुनी पेस्ट अने मरचानी पेस्ट त्रणेयनुं आपणे एक एक टेबल स्पूननुं माप राखवानुं छे। 2 कैप्सिकम अने 2 कांदा लेवाना छे, बंने मीडियम साइजना लेवाना छे अने लांबी साइजमां कापी लेवाना छे। हवे आपणे एने तेलनो वघार करीशुं। तेल आ शाकमां थोडुं वधारे होय तो टेस्ट एनो सारो आवे छे अने भींडा सारी रीते चढ़ी जाय छे। तो एना माटे मैं अहींया 5 થી 6 चमची जेटલું तेल एड कर्युं छे। तमने जो अनुकूळ ना होय तो तमे ओछुं पण एड करी शको छो। हवे आपणे एनी अंदर जीरानो वघार कर्यो छे अने जीरुं संतळाई जाय त्यारबाद आपणे एनी अंदर एड करवाना छे कांदा। આપણે કાંદા એડ કરી રહ્યા છે। તો હવે આપણે કાંદાને એકદમ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને સાંતળશું, કેમ કે કાંદા જેટલા ગુલાબી સરસ થશે તેટલો જ એનો સ્વાદ, મીઠાશ વધી જશે અને ભીંડાના શાકમાં એ ખૂબ જ સરસ લાગશે। તો આપણે કાંદાને એકદમ ગુલાબી થાય ત્યાં સુધી આપણે એને સાંતળશું। મિત્રો, તમને અમારી આ રેસીપી ગમે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। હવે આપણે એની અંદર લીલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે અને એને પણ આપણે થોડીવાર સાંતળી લેવાનું છે। લગભગ આપણે 2-1 મિનિટ સાંતળશું કે જેનાથી લસણની કચાશ ન રહે। લસણની કચાશ રહેશે તો આ શાકમાં એનો ટેસ્ટ સારો નથી લાગતો। તો આપણે લસણની અને આદુ મરચાંની પેસ્ટ સાંતળી લેવાનું છે। અને મિત્રો, આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો, કેમ કે આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તમે છેલ્લે સુધી વિડીયો જોશો, કારણ કે છેલ્લે હું એક ટિપ્સ આપવાની છું। હવે આપણું આદુ મરચાં લસણ સંતળાઈ ગયું છે, તો હવે આપણે એમાં એડ કરી દઈશું કેપ્સિકમ। કેપ્સિકમને આપણે થોડીક વાર આ રીતે સાંતળી લેવાના છે, એને પકાવવાના નથી, ખાલી 2 મિનિટ આપણે થોડા આઘા પાછા આ રીતે સાંતળી લેવાના છે અને ત્યારબાદ આપણે એની અંદર એડ કરવાના છે ભીંડા। ભીંડા અહીંયા મેં 750 ગ્રામ લીધા છે અને તેને બારીક કાપી લીધેલા છે, પતલી પતલી સ્લાઇસ કરી દીધી છે। તમે જોઈ શકો છો પતલી અને લાંબી સ્લાઇસ કરેલી છે। અને આપણે હવે એની અંદર એડ કરીશું હળદર। શાકને સરખી રીતે હલાવી લેવાનું છે અને હળદર મિક્સ કરી અને આપણે એને લગભગ 10 થી 15 મિનિટ હલાવવાનું છે અને ઢાંક્યા વગર જ આપણે એને થવા દેવાનું છે। ઢાંકવાનું એક કારણ એ છે કે ઢાંકવાથી પાણી પડશે અંદર અને એની વરાળથી, એના પાણીથી શાકમાં ચીકાશ વધી જશે। ચીકાશવાળું શાક ન થાય તેના માટે હું લાસ્ટમાં પણ એક ટિપ્સ આપવાની છું, જેના માટે તમારે આખો વિડીયો જોવો પડશે। હવે આપણે આ રીતે હલાવી લીધું છે અને ખુલ્લું પકાવવાનું છે અને એને વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી કરીને ચોંટે નહીં। 15-1 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે આપણું શાક બરાબર ફર્સ્ટ ક્લાસ ચડી ગયું છે। તો હવે આપણે એની અંદર મસાલા કરી લઈએ, ધાણા જીરું અને હા મિત્રો, હવે આપણે એડ કરીશું મીઠું। મીઠું લાસ્ટમાં એડ કરવાનું કારણ એ છે કે મીઠું પહેલાં જો એડ કરીશું તો આપણું ભીંડાનું જે ચીકાશ છે તે મીઠા સાથે ભળી અને એની ચીકાશ વધારે છે। તો એના માટે આપણે લાસ્ટમાં ભીંડાના શાકમાં ઓલવેઝ શાક ચડી જાય ત્યારબાદ જ મીઠું એડ કરીશું કે જેનાથી આપણી શાકમાં ચીકાશ ન રહે। તમે ગરમ મસાલો એડ કરવા માગતા હોય તો તે પણ એડ કરી શકો છો। થેન્ક યુ ફોર વોચિંગ એન્ડ સી યુ અગેન। થેન્ક યુ।